હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ભરેલા પરવલનું ચટાકેદાર અને ટેસ્ટી શાક. નોર્મલી રૂટીનમાં આપણે પરવલનું શાક તો ઘણીવાર બનાવીએ છીએ, તો આજે આપણે એકદમ નવી રીતે મસાલો બનાવીને આ પરવલનું શાક બનાવીશું. અને ભરેલા પરવલનું શાક બનાવતી વખતે ઘણીવાર એનો બીજવાળો ભાગ આપણે ફેંકી દેતા હોય છે, જેનાથી એના ઘણા બધા વિટામિન્સ પણ જતા રહે છે. પણ આજે આપણે પરવલનો બિલકુલ પણ વેસ્ટ ના થાય એ રીતે નવી રીતે મસાલો બનાવીને આ ટેસ્ટી શાક બનાવવાના છે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. ભરેલા પરવલનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા પરવલ લઈને એને બરાબર ધોઈને પીલરથી છોલીને અંદરથી એના બધા જ બીજ કાઢી લીધા છે. 2 પરવલ અહીંયા મેં સેમ્પલ માટે અલગ રહેવા દીધા છે, જે હું તમને છોલીને બિયા કાઢીને બતાવું છું. તો પીલરથી આપણે પહેલાં તો આ રીતે એના જે છાલ છે એ કાઢી લેવાની છે. પીલરથી પરવલ છોલતી વખતે એની ઉપરની પતલી સ્કીન જ કાઢવી, જેથી પરવલનો બિલકુલ પણ વેસ્ટ ના થાય. ઉપરની સ્કીન એની હાર્ડ હોય છે, તો એને કાઢવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે ચપ્પુની મદદથી એને સેન્ટરમાં આ રીતે એક છેદ લગાવી દઈશું અને એની અંદરથી બધા જ બિયા આપણે અંગૂઠાની મદદથી કાઢી લેવાના છે. આ જે બિયા છે એને આપણે ફેંકવાના નથી, એનો પણ આપણે યુઝ કરીશું મસાલો બનાવવામાં. તો બધા જ જે એના વિટામિન્સ છે એ પણ આપણને મળી શકે. તો બધા જ પરવલ આપણે આ જ રીતે છોલીને બિયા કાઢીને તૈયાર કરી લેવાના છે. જો બી કાઢતી વખતે એકાદ પરવલ આ રીતે તૂટી જાય તો પણ વાંધો નથી, એને પણ આપણે યુઝ કરીશું. હવે મેં મસાલો બનાવવા માટે અહીંયા એક નાનું મિક્સર જાર લીધું છે. એમાં આપણે પરવલના જે બિયા કાઢ્યા હતા એ બધા જ એડ કરી દઈએ. હવે એમાં આપણે 1/3 કપ જેટલું આપણે બેસનના ગાંઠિયા ઉમેરીશું. જો તમારી પાસે ગાંઠિયા ના હોય તો તમે અડધો કપ જેટલી બેસન સેવ પણ લઈ શકો છો. 3 ટેબલસ્પૂન એટલે કે 3 મોટી ચમચી આપણે શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને પેનમાં ધીમા તાપે શેકીને ઠંડા કરીને છોલીને લીધા છે. હવે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરી છે. 1/4 ટીસ્પૂન આપણે ગરમ મસાલો ઉમેર્યો છે. 1 ટેબલસ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. કલર માટે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેર્યો છે. હવે એમાં 1 ચમચી આપણે દેશી ગોળ ઉમેરીશું, જેની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. અને બધી જ વસ્તુને સહેજ અધકચરી રહે એ રીતે પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે પરવલના બીજમાં મોઇશ્ચર હોય છે, તો પાણી ઉમેર્યા વગર જ એકદમ સરસ પેસ્ટ જેવું એનું બની ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. અધકચરી પેસ્ટ રહે એ રીતે આપણે એને પીસવાનું છે. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બસ અડધી ચમચી જેટલું એમાં તેલ ઉમેરીશું. તેલ વધારે નથી ઉમેરવાનું. હવે સરસ આપણે બધી જ વસ્તુને ચમચીથી મિક્સ કરી લઈએ. હવે આપણે જે પરવલ કટ કરીને રાખ્યા હતા એની અંદર આપણે આ સ્ટફિંગ ફિલ કરવાનું છે. આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે જો એકવાર તમે આ શાક બનાવીને ઘરમાં કોઈને પણ ખવડાવશો તો કોઈને બિલકુલ પણ ખબર નહીં પડે કે પરવલના બીજ પણ તમે મસાલો બનાવતી વખતે પીસી દીધા હતા. તો બધા જ પરવલ આ જ રીતે આપણે ભરીને તૈયાર કરી લેવાના છે. પરવલ બધા ભરી લીધા પછી તમે જોઈ શકો છો 1-2 ચમચી જેટલો મસાલો વધ્યો છે, એને પણ આપણે ફેંકવાનો નથી. એમાં આપણે 1/4 કપ એટલે કે 5 કપ જેટલું પાણી ઉમેરીને સરસ મિક્સ કરીને પેસ્ટ જેવું બનાવીને સાઈડ પર રાખી દઈશું. પછીથી આપણે એનો પણ યુઝ કરીશું. જો પાણી ઓછું લાગે તો 1 ચમચી પાણી બીજું પણ ઉમેરી શકાય છે. હવે પરવલનું શાક બનાવવા માટે ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 1/4 કપ એટલે કે 50 ml તેલ ઉમેર્યું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન આપણે 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને 5 ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. તલ તમે સ્કીપ કરી શકો છો. અડધી ચમચી હિંગ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરીને 10 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. 8 થી 10 સેકન્ડ સંતળાય એ પછી આપણે જે પરવલ સ્ટફ કરીને રાખ્યા હતા એ બધા એમાં એડ કરી દઈશું. અને પરવલને મિક્સ કરવા માટે આપણે સ્પેચ્યુલાનો યુઝ નહીં કરીએ. પેનનું જે હેન્ડલ છે એને પકડીને આપણે એને મિક્સ કરીશું, જેથી તેલનું એકદમ સરસ એના પર કોટિંગ આવી જાય. એ પછી આપણે ઢાંકીને એને 3-4 મિનિટ માટે કૂક થવા દેવાના છે. 3 થી 4 મિનિટ કૂક કર્યા પછી ઢાંકણ ખોલીને સ્પેચ્યુલાની મદદથી આપણે આ રીતે બીજી બાજુ એને ફેરવી દઈશું. અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ માટે પરવલને ચડવા દેવાના છે. દર 2-2, 3-3, 4-4 મિનિટ પછી આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી પરવલ જે છે તળિયામાં ચોંટી ના જાય. ફરીથી 3-4 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે ચપ્પુથી એને ચેક કરી લઈશું કે પરવલ ચડ્યા છે કે નહીં.
તો તમે જોઈ શકો છો પરવલ આપણા સરસ ચડી ગયા છે. ટોટલ 8 થી 9 મિનિટ લાગી છે એને ચડવામાં. તો હવે જે પેસ્ટ આપણે બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરવાની છે. તો બધી પેસ્ટ એકસાથે એડ નહીં કરીએ, આ રીતે ચમચીથી ફેલાવતા રહીને બધી જગ્યાએ એડ કરીશું અને સરસ એને મિક્સ કરી લઈએ આપણે. ફરીથી એને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ આપણે ચડવા દેવાના છે, જેથી પેસ્ટની અંદર જે મસાલા ઉમેર્યા છે એમાં પણ કચાશ ના રહે. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. આપણું ભરેલા પરવલનું શાક બનીને તૈયાર છે. તો છેલ્લે હવે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને ગેસ બંધ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈએ. ગરમ ગરમ આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. જો પહેલાં તમે ક્યારે આ રીતે આ ભરેલા પરવલનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે બીજી વાર પણ તમે આ જ રીતે આ શાક બનાવશો. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.